मित्रों केम छो। धोरण सात विषय अंग्रेजी लेसन नंबर थ्री द सिंपल पास्ट टेंस सादो भूतकाळ। जे क्रिया भूतकाळमां थई गई छे ते दर्शाववा माटे सादा भूतकाळनो उपयोग थाय छे। जे क्रिया भूतकाळमां थई गई छे ते दर्शाववा माटे सादा भूतकाळનો ઉપયોગ થાય છે। હવે આપણે જોઈએ ટુ બી ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો એમ અને ઇઝ। એમ અને ઇઝ ક્રિયાપદનો સાદા ભૂતકાળનો રૂપ વોઝ થાય છે। ટુ બી ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો એમ અને ઇઝ ક્રિયાપદનો સાદા ભૂતકાળનો રૂપ વોઝ થાય છે। હવે ટુ બી ક્રિયાપદનું સાદા વર્તમાન કાળનું બહુવચનનું રૂપ આ ક્રિયાપદનું સાદા ભૂતકાળનું રૂપ વેર। વેર એટલે કે હતા એવું થાય છે। ટુ બી ક્રિયાપદનું સાદા વર્તમાન કાળનું બહુવચનનું રૂપ આ ક્રિયાપદનું સાદા ભૂતકાળનો રૂપ વેર થાય છે। હવે જોઈએ ટુ હેવ ક્રિયાપદના રૂપો। ટુ હેવ ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો હેવ અને હેઝ ક્રિયાપદનું સાદા ભૂતકાળનો રૂપ હેડ થાય છે। ટુ હેવ ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો હેવ અને હેઝ ક્રિયાપદનું સાદા ભૂતકાળનું રૂપ હેડ થાય છે। ટુ હેવ ક્રિયાપદના સાદા વર્તમાન કાળના બહુવચનના રૂપ હેવ ક્રિયાપદનું સાદા ભૂતકાળનું રૂપ હેડ થાય છે। ટુ હેવ ક્રિયાપદના સાદા વર્તમાન કાળનું બહુવચનનું રૂપ હેવ ક્રિયાપદનું સાદા ભૂતકાળનું રૂપ શું થાય છે હેડ થાય છે। હવે જોઈએ ટુ ડુ ક્રિયાપદ। ટુ ડુ ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો ડુ અને ડઝ। ડુ ક્રિયાપદના કયા રૂપો ડુ અને ડઝ। ક્રિયાપદના સાદા ભૂતકાળના રૂપ ડીડ થાય છે। ટુ ડુ ક્રિયાપદના સાદા વર્તમાન કાળના એકવચનના રૂપો ડુ અને ડઝ। ક્રિયાપદના સાદા ભૂતકાળનો રૂપ ડીડ થાય છે। અને ટુ ડુ ક્રિયાપદના સાદા વર્તમાન કાળનું બહુવચનનો રૂપ ડુ ક્રિયાપદનું સાદા ભૂતકાળનો રૂપ ડીડ થાય છે। ટુ ડુ ક્રિયાપદના સાદા વર્તમાન કાળનું બહુવચનનો રૂપ ડુ ક્રિયાપદનું સાદા ભૂતકાળનો રૂપ ડીડ થાય છે। હવે જોઈએ નિયમિત ક્રિયાપદો। નિયમિત ક્રિયાપદો કોને કહેવાય? તો જે ક્રિયાપદને મૂળ રૂપને ડી કે ઈડી પ્રત્યય જોડવાથી જે ક્રિયાપદોનું ભૂતકાળમાં રૂપાંતર થાય છે તે ક્રિયાપદોને નિયમિત ક્રિયાપદો કહેવાય છે। ક્રિયાપદના મૂળ રૂપને ડી કે ઈડી પ્રત્યય જોડવાથી જે ક્રિયાપદોનું ભૂતકાળમાં રૂપાંતર થાય છે તે ક્રિયાપદોને નિયમિત ક્રિયાપદો કહેવાય છે। દાખલા તરીકે વોક, તો શું લાગશે? ઈડી લાગશે। શું થઈ જશે? વોક, ડબલ્યુ એ એલ કે ઈ ડી। જમ્પ, જે યુ એમ પી, તો શું લાગશે? ઈડી લાગશે। શું થશે? જમ્પ, જે યુ એમ પી ઈ ડી। ગ્રામર બુકમાં ઘણા બધા ભૂતકાળના રૂપો આપેલા છે તે તમારે તૈયાર કરવાના રહેશે।